જય સ્વામિનારાયણ। હું સુનીતાબેન સુરતથી મારા રસોડામાં તમારું સ્વાગત કરું છું। આપણે આજે અડદિયો પાક બનાવીશું। ગેસ શરૂ કરીને તવી ગરમ કરવા મૂકી દીધી હતી। આપણે અહીં 400 ગ્રામ ઘી લીધેલું છે। ઘી ગરમ થાય પછી આપણે 500 ગ્રામ અડદનો લોટ કરકરો લીધેલો છે તે તેમાં એડ કરીશું। પછી તેને ધીમા તાપે આપણે શેકી લઈશું। આપણે અહીંયા દાબો દીધા વગરનો અડદિયો બનાવવાનો છે। અડદનો લોટ શેકાતા આપણે અહીંયા 10 થી 12 મિનિટનો સમય લાગેલો છે। જુઓ આપણો લોટ શેકાઈ ગયો છે। હવે આપણે તેમાં ગુંદરો એડ કરીશું। અહીંયા આપણે 150 ગ્રામ ગુંદર લીધેલો છે। હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું એટલે આપણો ગુંદર સરસ બરાબર ફૂલી જશે। જુઓ આપણે ગુંદર સરસ ફૂલી ગયો છે। હવે આપણે આમાં 400 ગ્રામ માવો એડ કરી દઈશું। માવો એડ કરીને આપણે આને બરાબર મિક્સ કરી દઈશું।
બરાબર મિક્સ થઈ જાય પછી આપણે આમાં 400 ગ્રામ સાકર દળેલી નાખીશું. આપણું મિશ્રણ થોડુંક કોરું પડી ગયું છે એટલા માટે આપણે 2 ચમચા ઘી એડ કરીશું. આપણે અહીંયા 2 મોટા ચમચા જેટલું પાણી એડ કરેલું છે. 50 ગ્રામ કાજુ બદામના કટકા, 1 મોટી ચમચી ઇલાયચી પાવડર નાખીને બરાબર મિક્સ કરી લેશું. પછી તેમાં 50 ગ્રામ જેટલું છીણેલું ટોપરું નાખીશું. એક મોટી ચમચી જાયફળનો પાવડર નાખીશું. પછી તેને બરાબર મિક્સ કરી લઈશું. એક થાળીમાં ઘી લગાવીને આપણે તેમાં અડધું મિશ્રણ નાખી દઈશું. પછી તેને આવી રીતે પાથરીને તેના પીસ કરી લઈશું. પછી બાકી વધ્યું તે મિશ્રણને આપણે આવી રીતે અડદિયા બનાવી લઈશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.